ની અંદર આજે ચૂંટણીનો એક તમાશો અને એક બવંડર કહી શકીએ એવી ઘટના બની. હોમગાર્ડના મિત્રો છે એમને મહાનગરપાલિકાની અંદર મતદાન કરવા માટે એક બેલેટ પેપર દેવામાં આવે છે. એ સાથે લઈ જઈ શકે છે અને પોતાની અનુકૂળતાએ 2-3 દિવસમાં વોટિંગ કરી અને જે અધિકારી આગળ જમા કરાવવાનું હોય છે એ કરવાનું હોય છે. આજે જામનગરમાં એવું બન્યું કે 3 અધિકારીઓએ એક મતદાન મથક બનાવ્યું, પછી ત્યાં વોટિંગ રાખ્યું, પોતાના હાથે સિક્કા માર્યા અને 80 થી 85% મતદાન ભાજપની ફેવરમાં હાથે કરીને નાખી દીધું. જ્યારે આ મેટરની મેં કલેક્ટર સાહેબ આગળ વાત કરી તો કલેક્ટર સાહેબે એમ જ કીધું કે મને તો આવું કોઈ મતદાન છે એવી ખબર જ નથી. એમને તપાસ કરી, હકીકતે આ મતદાન કરી ન શકાય, મતદાન બૂથ બનાવી ન શકાય, કોઈ પણ અધિકારીને ખબર નથી. પણ 3 અધિકારીએ મિલીભગત કરીને ભાજપના ખોળે બેસીને ભાજપને વાલા થવા માટે આખું એક બવંડર ઊભું કર્યું છે. અત્યારે કલેક્ટર સાહેબે અમને બોલાવ્યા છે, અમારા આગળ ચર્ચા કરી અને એને કબૂલ કર્યું છે કે આ બધું અલીગલી થયું છે. અમે આના પર એફઆઈઆર કરશું, આમની ધરપકડ કરશું. આ મત છે એને અમે સીલ કરી અને લોકરની અંદર રાખી દઈશું અને આગળની કાર્યવાહી ખાતાકીય જે કંઈ થતી હશે એ કરશું. અમારી માગણી છે કે આ અધિકારીઓ પર તાત્કાલિક અસરથી એફઆઈઆર થાય, એમની ધરપકડ થાય, એમને નોકરીમાંથી કાઢી મેળવવામાં આવે. જો રાજકારણની અંદર ચૂંટણી નામનું આવું ફારસ અધિકારીઓ બેસીને સત્તાધારી પાર્ટીના ખોરે બેસીને આવું જ કરતા હોય તો આનો કોઈ અર્થ નથી. ઘણા પોલીસ અધિકારીઓ, કોન્સ્ટેબલો અત્યારે અમારા કાર્યકરોને ધમકી આપે છે, જરાય આડાવડા થયા તો લેન્ડ ગ્રેબિંગમાં ફિટ કરી દેશું, દારૂમાં ફિટ કરી દેશું, જુગારમાં ફિટ કરી દેશું. જો ચૂંટણી લડવાની તમારામાં હિંમત જ ન હોય તો શા માટે તમે ચૂંટણી લડો છો? લોકશાહીની મસ્તી કરો છો. આવી રીતે ધાક, ધમકી, દાદાગીરી, પૈસા આ બધા હાથકંડા અપનાવીને આવી રીતે મતદાન મથક ન હોય અને અત્યારે એડવાન્સમાં મતદાન મથક કલેક્ટરની જાણમાં ન હોય અને મતદાન મથક ઊભું કરીને હાથે સિક્કા મારીને ભાજપને જો પેટી જ ભર દેવાની હોય તો જામનગરની જનતા વતી 21 તારીખે શા માટે એમને ધક્કા ખવડાવો છો? અત્યારે આખા જામનગરના મત આ અધિકારીઓને કયો ભેગા બેસી અને ભાજપની પેટીઓ પેક કરી દઈએ.